मैथ साइंस कॉर्नर में आप सब फरीथी स्वागत छे। नमस्ते मित्रों, आपणे सातमा धोरणना विज्ञानना प्रथम प्रकरण वनस्पति में पोषणना एमसीक्यू प्रश्नों गणी रह्या छे। आ प्रश्नों में गया वीडियो में आपणे एक थी वीस प्रश्नों सुधी आपणे तेनो उकेल अथवा तो जवाब छे करी गया छे। हवे आजना वीडियो में जोईए प्रश्न 21 थी आगळ जोईए। प्रश्न 21 मो शुं आपेलो छे, मृत अने सड़ी गयेला पदार्थोमांथी पोषण मेळवता सजीवने शुं कहेवाय छे? तो आ जवाबमां शुं आवशे? तो के मृतोपजीवी। जो आ जे छे ने ए तमने एक मार्कनी व्याख्यामां पण पूछी शकाय के मृतोपजीवी सजीव एटले शुं? तो के जे सजीव मरी गयेला अथवा तो मृत अने सड़ी गयेला पदार्थों माथी पोतानुं पोषण मेळवे तेने मृतोपजीवी कहे छे। आगळ वधीए आपणे 22मो प्रश्न। जोसेफे वनस्पति पर अमरवेल जोई, तो आ अमरवेल छे ए सानुं उदाहरण छे? स्वावलंबीनुं, परोपजीवीनुं, मृतोपजीवीनुं के कीटाहारीनुं? तो के वनस्पति पर अमरवेल जई छे, एनो मतलब अमरवेल छे ए पोते पोतानी जाते खोराक बनावी शकती नथी, एटले स्वावलंबी तो आवशे नही, मृतोपजीवी पण नहीं आवे। शा माटे? वनस्पति पर छे। कीटाहारी नहीं आवे पण आवशे शुं? परोपजीवी छे जवाब मां आवशे। जे पोताना खोराक पर बीजा पर आधार राखे छे ते परोपजीवी। त्यारबाद नीचेना पैकी सहजीवी नु उदाहरण क्यूँ छे? सहजीवन छे, आ पाठ में आपने बराबर समझिया छे। तो आ चार माथी लीमड़ो, लाइकेन, पीपड़ो के आंबो। 23मा प्रश्न में जवाब में तो क्या लीमड़ो छे सहजीवी नहीं, पीपड़ो पण सहजीवी नहीं, आंबो पण नहीं, तो वध्यु लाइकेन। तो जवाब शुं आवशे? लाइकेन। त्यारबाद नीचेना माथी कई वनस्पति छे ए कीटकोने फसावे छे? कई वनस्पति कीटकोने छे फसावे छे? अमरवेल? तो के ना, जासूद नहीं, करेण पण नहीं। तो आवशे जवाब शुं? कड़स पर्ण जवाब आवशे। त्यारबाद प्रकाश संश्लेषण दरमियान वनस्पति खाली जग्या वायु ले छे अने खाली जग्या वायु मुक्त करे छे। जो आ प्रश्न बराबर समझवानो छे, प्रकाश संश्लेषण करे छे त्यारे वनस्पति छे ए कयो वायु शोषे छे? तो के कार्बन डाइऑक्साइड। अने कयो वायु बहार काढे छे? तो के ते ऑक्सीजन वायु। एटले जवाब में शुं आवशे? बी छे ए 25मा जवाब में आवशे। 26मो प्रश्न छे, राइजोबियम ए नीचेना माथी सानुं उदाहरण छे? એટલે કે રાઇઝોબિયમ ખરેખર છે શું? બેક્ટેરિયા છે, પરોપજીવી છે કે કીટાહારી છે? તો 26મા જવાબમાં શું આવશે? રાઇઝોબિયમ છે, બેક્ટેરિયા છે। ત્યારબાદ 27મો, ફૂગ માટે નીચેનામાંથી સાચું કયું છે? ચાર ત્રણ વિધાન આપેલા છે, ચોથામાં તો આપેલા તમામ આપેલા છે, એટલે જોઈએ આપણે। फूग मृतोपजीवी छे, तो क्या फूग छे मरेला पदार्थ? आप साचू छे। केटलीक फूग फायदाकारक छे, आप साचू छे। केटलीक फूग नुकसानकारक छे, आप साचू छे। तो शुं आवशे जवाब में? आपेला तमाम। एटले के फूग छे ए मृतोपजीवी सजीव छे, केटलीक फूग फायदाकारक जयरे केटलीक नुकसानकारक छे। त्यारबाद पछीनो जोईए, નીચેનામાંથી કયો પદાર્થ આયોડીનનું દ્રાવણ નાખતા કાળો ભૂરો રંગ આપે છે? આજે પાઠની શરૂઆતમાં જે પ્રવૃત્તિ આપેલી છે એમાં એક પ્રવૃત્તિમાં આ કાળા ભૂરા રંગવાળી છે પ્રવૃત્તિ છે, આયોડીનના દ્રાવણવાળી, એ તમારા વિજ્ઞાન શિક્ષકે તમને કરાવી જશે અને તમે જોઈ પણ હશે। તો આ આયોડીનનું દ્રાવણ છે એની સાથે કયો પદાર્થ છે એ કાળો ભૂરો રંગ આપે છે? તો કે મગ? તો કે મગ નહીં આપે, લીંબુ નહીં આપે, ભાત આપશે, ઘી નહીં આપે।
શા માટે? તો કે આ જે છે એ સ્ટાર્ચ ની હાજરી છે તપાસાય છે, એના માટે છે એ આ કાળો ભૂરો રંગ છે મળે છે। ત્યારબાદ 29મો પ્રશ્ન, નીચેનામાંથી સાચું શું નથી? ચાર આપણને વાક્યો આપેલા છે, ચારમાંથી એક વાક્ય છે એ ખોટું છે। કયું? પરપોષી પોતાનો ખોરાક જાતે તૈયાર કરી શકતા નહીં, આ તો સાચું વિધાન છે। અમરવેલ છે એ પરોપજીવીનું ઉદાહરણ છે, આ પણ સાચું। લીલી વનસ્પતિ મૃતોપજીવી છે, આ એક ખોટું વિધાન છે। દાળ એક કઠોળ વર્ગની વનસ્પતિમાંથી મેળવવામાં, આ પણ સાચું છે। આપણને પૂછેલું શું છે, સાચું શું નથી? તો જવાબ શું આવશે, સી, લીલી વનસ્પતિ મૃતોપજીવી છે। પછીનો જોઈએ 30મો પ્રશ્ન, પર્ણનું મુખ્ય કાર્ય શું છે? તો કે પર્ણનું મુખ્ય કાર્ય, આપણને અહીં ચાર કાર્યો આપેલા છે, ખોરાક બનાવવો, રોગોથી રક્ષણ આપવું, વનસ્પતિને આધાર આપવો કે વનસ્પતિને આકાર આપવો। તો આ ચાર માંથી એક કાર્ય છે મુખ્ય કાર્ય છે, કયું હશે? તો કે ખોરાક બનાવવું। જો આ જે પર્ણ છે ને એને કોઈ પણ છોડ છે તેનું રસોડું કહેવાય છે। ચાલો પછીનો પ્રશ્ન જોઈએ, નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી શકતા બેક્ટેરિયા કયા છે? રાઇઝોબિયમ, વિબ્રિયો કોલેરી, લેક્ટોબેસિલસ કે એક પણ નહીં? ત્રણમાંથી એક તો છે જ, તો 31મા પ્રશ્નમાં આ તો જ ઓપ્શન આવશે જ નહીં, કયો? તો કે રાઇઝોબિયમ। ત્યારબાદ મેહુલે ખેતરે જઈને જોયું તો તેના પિતા જમીનમાં ખાતર ઉમેરી રહ્યા હતા, તેને થયું કે ખાતર શા માટે ઉમેરવું જોઈએ? પ્રશ્ન થયો તેને કે ખાતર શા માટે ઉમેરવાનું? તો કે પોષક તત્વોનું પ્રમાણ જાળવી રાખવા કે સૂક્ષ્મજીવોનો નાશ કરવા? આ બંનેમાંથી કાં તો બંને સાચા છે કાં બંને ખોટા છે, અથવા તો કોઈ પણ એક ખોટું અને બીજું છે સાચું છે। તો 32મામાં શું? તો કે સૂક્ષ્મજીવોનો નાશ ખાતરોથી થાય? તો કે નથી થતો, એનો મતલબ એક નંબર છે એ સાચું છે, એટલે એ ઓપ્શન છે આપણો જવાબ મળશે। ત્યારબાદ 33મો પ્રશ્ન, અહીં આપણને એક આકૃતિ આપેલી છે, આકૃતિમાં અહીં જે આ જે પી છે ને આ બતાવેલું છે અહીં, આ જે ખરેખર છે શું? જો અહીં નામ છે કાઢી નાખેલું છે, આ તો રક્ષક કોષ છે, શેનું ચિત્ર છે આ? આ પી છે એ શું બતાવે છે? ચિત્ર શેનું છે જો તમને ખ્યાલ મળી જાય તો જવાબ છે એકદમ સેલો છે, શેનો છે? તો કે પર્ણરંધ્રનો છે। તો હવે આકૃતિમાં પી છે એ શું દર્શાવે? તો કે જો આકૃતિમાં પી છે એ પર્ણરંધ્ર છે બતાવે છે, પાનમની નીચલી સપાટી આ રીતના છે, એ નાના નાના છિદ્રો આવેલા હોય છે। ત્યારબાદ 14મા પ્રશ્નમાં પણ આકૃતિ છે, આકૃતિ આપેલી છે અને ચાર ઓપ્શન આપેલા છે, આકૃતિ છે એ શેની આકૃતિ છે? એ આપણે આ ચાર ઓપ્શન નીચે આપેલા છે, ચાર ઓપ્શન માંથી આપણે નક્કી કરવાનું છે આ શેની આકૃતિ છે। તો કે શું બતાવેલું છે આપણને? તો કે પર્ણોમાં હરિતદ્રવ્યો રહેલા છે, મૂળમાંથી પાણી અને ખનિજ ક્ષારો છે આ વનસ્પતિ શોષે છે, કાર્બન ડાયોક્સાઇડને છે એ શોષે છે, ઓક્સિજન મુક્ત કરે છે, કોની હાજરીમાં? સૂર્યપ્રકાશની હાજરીમાં। તો આ કઈ ક્રિયા થઈ? તો કે આજે ક્રિયા થઈ, આ ક્રિયા છે કઈ? તો કે પ્રકાશ સંશ્લેષણ। 34મામાં જવાબ શું આવશે? પ્રકાશ સંશ્લેષણ। પ્રકાશ સંશ્લેષણની વ્યાખ્યા જો કહીએ આપણે, તો કે સૂર્યપ્રકાશ અને કાર્બન ડાયોક્સાઇડ, સૂર્યપ્રકાશની હાજરીમાં લીલી વનસ્પતિ પોતાનામાં રહેલા હરિત દ્રવ્યની મદદથી વાતાવરણનો કાર્બન ડાયોક્સાઇડ અને જમીનમાંથી જે પાણી છે એની મદદથી શું બનાવે છે? પોતાનો ખોરાક બનાવે છે। ત્યારબાદ 35મો અને આ પાઠનો છેલ્લો પ્રશ્ન, નીચેનામાંથી મૃતોપજીવી કોણ છે કે જે મરેલા સજીવ પર છે એ પોતાના ખોરાકનો આધાર રાખે છે? અમરવેલ, કળશપર્ણ, મશરૂમ
के लाइकेन तो अहीं आवशे मशरूम छे ए शू छे मृतोपजीवी आ मशरूम ने छे आपणे डेटकानी छत्री अथवा तो बिलाड़ी नो टॉप ए रीते पण आपणे तेने ओळखीए छे। आज प्रश्नो छे ए तमारे जो पीडीएफ स्वरूपे जोता होय तो तमे mathsciencecorner.com चेनल उपरथी तमे मेळवी शकशो। आ वीडियो अहीं सुधी ज राखीशुं, बाकी पछी हवे पछीना वीडियोमां। त्यां सुधी आवजो दोस्तों।